ઠેકેદાર જેવું સાબિત થાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આયોજિત અમદાવાદ નેશનલ બુક ફેરના આ 7મા સંસ્કરણના શુભારંભ પ્રસંગે પુસ્તક પ્રેમને ગૌરવભેર વધાવનારા આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ. જીવનની હકારાત્મક તક એટલે પુસ્તક. મુદ્રિત શબ્દનો મહિમા છે, શબ્દ ઉચ્ચારથી ઉદ્ગાર સુધીનો મહિમાગાન કરે છે, સંસ્કૃતિને સમ્માર્જિત કરે છે. સંસ્કૃતિને સમ્માર્જિત કરનારા એવા ગૌરવવંતા મહાનુભાવો મંચ ઉપર ઉપસ્થિત છે ત્યારે હું અમદાવાદ શહેર વતી અમદાવાદ શહેરના મેયર શ્રીમતી બીજલબેન પટેલને વિનંતી કરીશ કે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું પુસ્તક પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરીને ફૂલોનું બહુમાન કરી રહ્યા છીએ. હું માનનીય કમિશનર શ્રી શ્રી વિજયભાઈ નહેરા સાહેબને વિનંતી કરીશ કે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું ગાંધીજીના પુસ્તકથી સ્વાગત કરે. મિત્રો, અમદાવાદ શહેર સાંસ્કૃતિક કાર્યક્રમોથી બારેમાસ મગમગતું રહે છે. એમાં પુસ્તક મેળો સંસ્કાર પ્રેમી બહુજન સમાજની વસંત છે ત્યારે આ સૌ મંચસ્થ મહાનુભાવોને આપણે પુસ્તકોથી વધાવીશું. સરદારશ્રીના પુસ્તકથી આ સૌ મંચસ્થ મહાનુભાવોને આપણે સ્વાગતથી ગૌરવવંતા કરીશું. હું વિનંતી કરીશ આદરણીય શ્રીમતી અંજલિબેન રૂપાણીને, આપણે એમનું સન્માન કરીશું. હું અમદાવાદ શહેરના મેયરશ્રીને વિનંતી કરીશ કે ગાંધીજી પરના પુસ્તકથી આપણે એમને સન્માનીશું. શ્રીમતી અંજલિબેન રૂપાણી, બે નોખા પુસ્તકોથી આજે સૌ મંચસ્થ મહાનુભાવોને આપણે સન્માન્યા છે. ગાંધીજી જેમણે અમદાવાદથી ચળવળ શરૂ કરી અને સરદાર વલ્લભભાઈ પટેલ એક ખોજ, એકવાર ખૂબ જોરદાર તાળીઓ હોવી જોઈએ સૌ મંચસ્થ મહાનુભાવો માટે. મિત્રો, પુસ્તક મેળો એનું આ 7મું સંસ્કરણ એ સંસ્કાર પ્રેમી બહુજન સમાજની વસંત છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને સૌ મહાનુભાવોને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્યથી આ પુસ્તક મેળાને અજવાળવાની શરૂઆત કરે. માં સરસ્વતીની વીણાના ધબકાર સમા પુસ્તકોનું આ અજવાળું જળાહળા રહે. અમદાવાદ નેશનલ બુક ફેર 2018નો આ પ્રારંભ થઈ રહ્યો છે. અહીંયા બેઠેલા પ્રત્યેક ગુજરાતીને વિનંતી કરું કે આપણે હૃદયપૂર્વક આ અજવાળાને વધાવી લેવું જોઈએ. શહેરની આ સરસ મજાની મગમગતી વસંત સમા આ પુસ્તક મેળાને આપણે ઉદ્ઘાટિત કરી રહ્યા છીએ. અમદાવાદની અસલ ઓળખને દરઅસલ રીતે જેમણે સ્થાપિત કરી આપી છે, લોકોપયોગી મોકળાશથી નગર અને નાગરિકનું મહિમાગાન કરાવ્યું છે, પોતાની ફરજને અંદરની ગરજ સમજીને જેમણે અમદાવાદ શહેરને ઉપસાવ્યું છે, એવા માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી વિજયભાઈ નહેરા સાહેબને નેશનલ બુક ફેરની પ્રસ્તાવના અને પ્રસન્નતા વ્યક્ત કરવા માટે વિનંતી કરું છું. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજિત 7મા રાષ્ટ્રીય પુસ્તક મેળાના ઉદ્ઘાટનના શુભ પ્રસંગે
આપણા સૌ વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના માનનીય મુખ્ય પ્રધાન શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબ, અમદાવાદ શહેરના માનનીય મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, મંચ ઉપર ઉપસ્થિત તમામ પદાધિકારીગણ, ધારાસભ્યશ્રીઓ અને ખાસ આ ઉદ્ઘાટન સમારંભમાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, આપ સૌને એ જણાવતા આનંદ થાય છે કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા 2012માં જે નેશનલ બુક ફેરનું આયોજન કરવાની શરૂઆત કરવામાં આવી હતી એ ત્યારથી સતત દર વર્ષે આ પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી રહી છે. આપ સૌને ખ્યાલ છે એ પ્રમાણે સામાન્ય રીતે કોઈ પણ નગરપાલિકા કે મહાનગરપાલિકા હોય તો એનું કામ નળ, ગટર, રસ્તા અને આ પ્રકારની બીજી ભૌતિક સુવિધાઓ આપવા સુધી સીમિત રાખવામાં આવે છે. પરંતુ ગર્વની લાગણી સાથે હું આપની સાથે કહેવા માંગુ છું કે અમદાવાદ મહાનગરપાલિકાએ ભારત દેશમાં એક સુંદર ઉત્કૃષ્ટ ઉદાહરણ શહેરી વ્યવસ્થાપનમાં પૂરું પાડ્યું છે કે જેમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સાહિત્યિક પ્રવૃત્તિઓ અને શહેરીજનોના માનસિક, બૌદ્ધિક વિકાસ અને મનોરંજન માટે કાંકરિયા કાર્નિવલ, ફ્લાવર શો અને રાષ્ટ્રીય પુસ્તક મેળા જેવા આયોજનો ખૂબ મોટા પાયા ઉપર કરવામાં આવી રહ્યા છે. આ જે પુસ્તક મેળાનું આયોજન કરવામાં આવ્યું છે એમાં 200 જેટલા સ્ટોલ રાખવામાં આવ્યા છે, જેના મારફતે અમદાવાદના શહેરીજનોને એક જ સ્થળ ઉપર એક જ સમયે ગુજરાત રાજ્યના જ નહીં પરંતુ દેશભરના નામાંકિત પબ્લિશરોના જે પુસ્તકો છે એ મળી રહેશે. આ સિવાય આપે જોયું એ પ્રમાણે 2 સેમિનાર હોલ ઊભા કરવામાં આવ્યા છે. એક સેમિનાર હોલમાં બાળકો માટે વિજ્ઞાનની પ્રવૃત્તિઓમાં એમની રૂચિ થાય એ પ્રકારના કાર્યક્રમો દરરોજ બપોરે 12ના સાંજના 5 વાગ્યા સુધી આયોજિત કરવામાં આવ્યા છે. બીજા સેમિનાર હોલમાં જે રાઇટિંગ સ્કિલ્સ છે, લેખન અંગેની જે પ્રવૃત્તિઓ હોય એનું નાગરિકોમાં વિકાસ થાય એના માટેના દરરોજ જુદા જુદા વર્કશોપ્સનું આયોજન કરવામાં આવ્યું છે. અને આપણે અહીંયા જ્યાં ઉદ્ઘાટન કાર્યક્રમ કરી રહ્યા છીએ આ ઓડિટોરિયમમાં આવતીકાલથી લઈને 30મી તારીખ સુધી દરરોજ સાંજે 7-10 વાગ્યા દરમિયાન ગુજરાત રાજ્યના જે ટોચના કલાકારો છે, સાહિત્યકારો છે, સંગીતકારો છે, કવિઓ છે, એમના દ્વારા જુદા જુદા કાર્યક્રમ ખૂબ જ ઉચ્ચ સ્તરના રજૂ કરવામાં આવશે. અને આપે જોયું હોય એ પ્રમાણે આ તમામ પ્રવૃત્તિ દરમિયાન જ્યારે નાગરિકો આવે ત્યારે સહપરિવાર આવી શકે, બાળકો સાથે આવી શકે અને એમને આકર્ષણ કરવા માટે આપણે એક થીમ ડેકોરેશન પણ આ વખતે જે કોર્ટયાર્ડમાં વચ્ચેના ભાગમાં કર્યું છે. આ બધી પ્રવૃત્તિઓના લીધે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા જે પ્રયાસ કરવામાં આવી રહ્યું છે કે આપણા શહેરના નાગરિકોને જીવન ધોરણ ઊંચું લાવવા માટે, કલા, સંસ્કૃતિ અને સાહિત્યનો વિકાસ કરવા માટે જે પ્રયાસ કરવામાં આવી રહ્યું છે એ પૂરેપૂરું સફળ થશે અને નાગરિકોને એક સરસ કાર્યક્રમ પણ અહીંયા મળશે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર સાહેબ. એકવાર ખૂબ જોરદાર તાળીઓ શ્રી વિજયભાઈ નહેરા સાહેબ માટે હોવી જોઈએ. મિત્રો, માતૃશક્તિ અને સાતત્યપૂર્ણ ગૌરવશાળી પ્રતિભાવાન શહેર માટે જાગૃત સેવા શક્તિ એટલે માનનીય મેયર શ્રીમતી બીજલબહેન પટેલ. અમદાવાદની ઓળખના મુગટ પર જેમણે કૃષ્ણના મોરપીછની યશોગાથા લેખી છે, સતત કાર્યરત અને સતત વિકાસ પથના માર્ગ ઉપર શહેરને સંગાથે લઈને ચાલવામાં રત એવા અમદાવાદ શહેરના મેયર શ્રીમતી બીજલબહેન પટેલને આ પ્રસંગે એમનો ઉમળકો વ્યક્ત કરવા માટે વિનંતી કરું છું. આદરણીય મેયર શ્રીમતી બીજલબહેન પટેલ. રાષ્ટ્રીય પુસ્તક મેળો 2018ના ઉદ્ઘાટન પ્રસંગે અત્રે ઉપસ્થિત પ્રગતિશીલ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજી,
અંજલિબેન, ઉપસ્થિત સર્વે ધારાસભ્યશ્રીઓ, મારા સાથી ડેપ્યુટી મેયર શ્રી દિનેશભાઈ મકવાણા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી અમૂલભાઈ ભટ્ટ, ભારતીય જનતા પાર્ટીના નેતા શ્રી અમિતભાઈ શાહ, દંડક શ્રી રાજુભાઈ ઠાકોર, વિવિધ કમિટીઓના ચેરમેનશ્રીઓ, મ્યુનિસિપલ કમિશનર શ્રી વિજય નહેરાજી, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ, મારા દરેક સાથી ચેરમેનશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ, વડીલશ્રીઓ અને ગુજરાત પ્રકાશક મંડળ, ગુજરાતી સાહિત્ય પરિષદ તેમજ નેશનલ બુક ટ્રસ્ટના હોદ્દેદારો તેમજ આમંત્રિતો અને નગરજનો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગુજરાત પ્રકાશક મંડળ, નેશનલ બુક ટ્રસ્ટ અને ગુજરાત સાહિત્ય પરિષદના સહયોગથી વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત સતત 7મા વર્ષે આયોજિત રાષ્ટ્રીય પુસ્તક મેળો 2018ના સહભાગી થયેલ પુસ્તક અને પ્રકાશક વિક્રેતાઓ સહિત સૌ કોઈને આવકારતા હર્ષની લાગણી અનુભવું છું. જુદા જુદા સાહિત્યકારો, કવિઓ અને લેખકો સાથે વાચકોનો સીધો સંપર્ક કરવાનો અદ્ભુત પ્રયોગ એટલે રાષ્ટ્રીય પુસ્તક મેળાનું આયોજન. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદને સ્વચ્છ, સુંદર અને આરોગ્યપ્રદ રાખવા સતત પ્રયત્નશીલ અને કાર્યરત છે. સાથે સાથે અમદાવાદીઓને સમગ્ર વર્ષ દરમિયાન સતત મનોરંજક કાર્યક્રમોની ભેટ આપવામાં પણ અગ્રેસર રહ્યું છે. પછી તે કાંકરિયા કાર્નિવલ હોય, મેરેથોન હોય, સાયક્લોથોન હોય કે અમદાવાદ નેશનલ બુક ફેર હોય, આ તમામ કાર્યક્રમોએ લોકોને મનોરંજન પૂરું પાડીને સમગ્ર ગુજરાતમાં એક આગવી ઓળખ ઊભી કરી છે. વર્ષ 2012માં સ્વર્ણિમ ગુજરાતના પ્રણેતા અને વાંચે ગુજરાત અભિયાનના પ્રેરક એવા આપણા માનનીય પ્રધાનમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અમદાવાદીઓમાં પુસ્તકો પ્રત્યેનો પ્રેમ વધે અને અમદાવાદીઓ વધારેમાં વધારે પુસ્તકો વાંચી શકે, માતૃભાષાના પોતાના સાહિત્ય અને સાહિત્યકારોને જાણે અને માણે તેમજ પ્રાદેશિક ભાષાઓ અને આંતરરાષ્ટ્રીય લેખકો પ્રત્યે લાગણીથી જોડાવાનું શ્રેષ્ઠ અને આદર્શ માધ્યમ આવા મેળાઓ બને તેવા શુભ આશયથી અમદાવાદ નેશનલ બુક ફેરના આયોજનની જવાબદારી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને સોંપી છે. પહેલા પુસ્તક મેળાને સમગ્ર અમદાવાદીઓએ અદ્ભુત પ્રતિસાદ આપ્યો હતો. બસ પછી તો દર વર્ષે પુસ્તક મેળાનું આયોજન કરવું અને તેવો સંકલ્પ કરવામાં આવ્યો અને જેમાં પ્રગતિશીલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીનું પ્રેરક માર્ગદર્શન મળતું રહ્યું અને આજે પણ તેઓ આપણને પ્રેરણા અને પ્રેરક બળ પૂરું પણ પાડશે. આ સંકલ્પ ખૂબ જ સફળ રીતે પાર પાડતા આ 7મા અમદાવાદ નેશનલ બુક ફેરનું આયોજન થવા જઈ રહ્યું છે. અમદાવાદ નેશનલ બુક ફેર ખાલી પુસ્તકોના વેચાણ થકી સીમિત ન રહેતા સાહિત્યનું સરનામું બની ચૂક્યો છે. ઉપરાંત મહત્તમ વાચક વર્ગ અને શ્રોતા વર્ગ સુધી પહોંચે તેવા પ્રકારનું આયોજન પણ બની રહ્યું છે. પુસ્તક મેળાની સાથે સાથે યોજાતા સાહિત્ય સપ્તાહે પણ બુક ફેરમાં આવતા મુલાકાતીઓની એક આગવી ઓળખ ઊભી કરી છે. દર વર્ષે સાહિત્ય સપ્તાહ અંતર્ગત જુદા જુદા સાહિત્ય કાર્યક્રમોમાં 100થી પણ વધારે કૃતિઓ, કવિઓ, લેખકો, સાહિત્યકારો તેમજ કલાકારો ભાગ લઈને સાહિત્યિક પ્રવૃત્તિઓ દ્વારા સાહિત્ય રસિકોને રસની લાહણી કરાવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ વિવિધ સાહિત્યકારો દ્વારા સાહિત્યની રસલાહણી પણ કરાવશે. ગત વર્ષે અંદાજે 180 જેટલા બુક સ્ટોલ સાથે મોટી સંખ્યામાં વિક્રેતાઓ અને પ્રકાશકોએ લાભ લીધેલ અને જેમાં મોટી સંખ્યામાં પુસ્તકોનું વેચાણ થવા પામેલ હતું. સંપૂર્ણ વાતાનુકૂલિત આ પુસ્તક મેળામાં 140 ગુજરાતી અને અન્ય પ્રાદેશિક ભાષાના સ્ટોલ અને 42 અંગ્રેજી ભાષાના પુસ્તકોના સ્ટોલ સહિત કુલ 182 જેટલા પ્રકાશકો ભાગ લઈ રહ્યા છે. તે જ બતાવે છે કે રાષ્ટ્રીય પુસ્તક મેળાનું મહત્ત્વ અને વાંચન પ્રવૃત્તિ પ્રત્યેનો લોકોનો લગાવ અને જાગૃતિ કેટલી છે. શબ્દો અને શણપણનો ઉત્સવ એટલે રાષ્ટ્રીય પુસ્તક મેળો 2018નું સુંદર આયોજન, નગરજનોને માહિતીસભર જુદા જુદા વિષયો આધારિત પુસ્તકોની એક સ્થળે સતત તારીખ 24/11/2018થી
તારીખ 30/11/2018 સુધીની ઉપલબ્ધિ, જેના માટે આ અમદાવાદ શહેર ધનભાગી છે. આ રાષ્ટ્રીય પુસ્તક મેળામાં વિશિષ્ટ રૂપે દૈનિક લેખન કૌશલ્ય વર્કશોપ, બાળકો માટે ખાસ ગમ્મત સાથે જ્ઞાન પર દૈનિક કાર્યક્રમો ઉપરાંત દરરોજ સાંજે 7-10 દરમિયાન મુખ્ય ઓડિટોરિયમમાં રસપ્રદ સાહિત્યિક પ્રવૃત્તિઓનું નાટ્યાત્મક પઠન અને ગુજરાતી કાવ્ય સંગીત લોક સાહિત્યના કાર્યક્રમમાં ભીખુદાનભાઈ ગઢવી, હાસ્ય દરબારમાં સાહબુદ્દીન રાઠોડ સહિતના અન્ય કલાકારો રંગત જમાવશે. હિન્દી ગીતોમાં કાવ્ય તત્વ પર સંગીત કાર્યક્રમ, કવિ સંમેલન, સાહિત્ય અને હું વિષય પર સાહિત્યિક પરિસંવાદ વગેરે કાર્યક્રમ યોજાશે. વધુમાં લઘુવાર્તા સ્પર્ધાનું પ્રથમ વખત આયોજન કરવામાં આવેલ છે, જેમાં 125થી પણ વધારે વાર્તાઓ આવેલ છે, જે ગુજરાતી વાચકોમાં ભાષા પ્રત્યેના અપાર સ્નેહનું પ્રતિબિંબ છે. ઉપરાંત અન્ય આકર્ષણોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી, દાંડીકૂચ, ગીરના સિંહ, વિશાળ રેટિયો જેવી પ્રતિકૃતિઓ પણ આકર્ષણ અજમાવે છે. સાહિત્ય સપનાના વિવિધ કાર્યક્રમો તેમજ પુસ્તકના દાન રૂપે આજ આ પુસ્તકની પરબની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ શહેર જ્યારે સ્વર્ણિમ ગુજરાતના વિકાસના સ્વપ્નદ્રષ્ટા એવા આદરણીય માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને પ્રગતિશીલ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી અને માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલની રાહબરી હેઠળ શૈક્ષણિક ક્ષેત્રે પણ ખૂબ જ ઝડપી આગળ વધી રહ્યું છે, ત્યારે આવા સુંદર પુસ્તક મેળાનું આયોજન કરવામાં સહયોગી ગુજરાત સાહિત્ય પરિષદ, ગુજરાત સાહિત્ય અકાદમી, નેશનલ બુક ટ્રસ્ટ દિલ્હી તેમજ ગુજરાત પ્રકાશક મંડળ, સાહિત્ય સપ્તાહમાં આમંત્રણને માન આપી પધારનાર તમામ સાહિત્યકારો, કલાકારો તેમજ સાહિત્ય રસિક નગરજનોને અને શેઠ એમજે લાઇબ્રેરીના સહરાનીય અને અભિનંદનીય સહકાર સાંપડ્યો, તેની સાથે તેનો સર્વાંગી લાભ આ મેળાને મુલાકાતે આવનાર સૌ કોઈ મુલાકાતીઓને અચૂક મળશે જ. ફરીને આવા સુંદર આયોજન આ નગરની ભૂમિ ઉપર યોજાતા રહેશે તેવી આશા સાથે વિરમું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર. માનનીય મેયરશ્રીએ કહ્યું એમ ખૂબ ટૂંકા ગાળામાં સૌ પ્રથમ વખત લઘુ વાર્તા સ્પર્ધા યોજાઈ, સમગ્ર ગુજરાતમાંથી 125 કરતાં વધારે વાર્તાઓ આવી અને આપણા 3 સમર્થ નોંધપાત્ર વાર્તાકારોએ એમાં નિર્ણાયકની ભૂમિકા ભજવી. સર્વશ્રી રજનીકુમાર પંડ્યા, મણીલાલ હ પટેલ અને કિરીટ દુધાતે એમાં નિર્ણય આપ્યો અને 3 વાર્તાઓ એની પસંદગી કરી અને એને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ઇનામથી આજે આપણે બધા નવાજવા જઈ રહ્યા છીએ. એ વાર્તાકારોને આજે મંચ ઉપર બોલાવવા છે. સૌ પ્રથમ જેમણે તૃતીય ઇનામ પ્રાપ્ત કર્યું છે એવા શ્રી આરતીબેન શેઠને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. તૃતીય ઇનામ ₹5,000 છે. હું માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને વિનંતી કરીશ કે આરતીબેન શેઠને લઘુ વાર્તાના આ સરસ મજાના તૃતીય પ્રમાણપત્ર સાથે વિજેતાને પ્રમાણપત્ર, ચેકોત્સવ અને સ્મૃતિચિહ્ન અર્પણ કરે. એકવાર ખૂબ જોરદાર તાળીઓ હોવી જોઈએ કે આપણી આ વાર્તા કથન પરંપરા એને આપણે ગુજરાત સરકાર જાગૃત રાખી રહી છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાગૃત રાખી રહ્યા છે. દ્વિતીય ઇનામ જેમને સાંપડ્યું છે એવા શ્રી સુનિલભાઈ અંજારિયાને વિનંતી કરીશ કે તેઓ મંચ ઉપર આવે. દ્વિતીય ઇનામ ₹11,000 છે. એમને 11,000 ચેકોત્સવ, સ્મૃતિચિહ્ન અને પ્રમાણપત્ર અર્પણ કરીશું. માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને વિનંતી કરીશ કે સુનિલભાઈ અંજારિયાને દ્વિતીય ઇનામ અર્પણ કરે. ખૂબ જોરદાર તાળીઓ હોવી જોઈએ. અને પ્રથમ ઇનામ કચ્છ અંજારથી શ્રી જયંતભાઈ રાઠોડને જઈ રહ્યું છે. ₹21,000 આ પ્રથમ ઇનામ જયંતભાઈ રાઠોડને આપણે અર્પણ કરી રહ્યા છીએ. હું માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને વિનંતી કરીશ કે એમને ચેકોત્સવ, સ્મૃતિચિહ્ન અને પ્રમાણપત્ર અર્પણ કરે.
ખૂબ આભાર. મુદ્રિત શબ્દનું મૂલ્ય આજે પણ એટલું જ અકબંધ છે. જ્યારે કોઈક પુસ્તક હાથમાં લઈએ છીએ ત્યારે એના લેખક સાથે આપણે આપણી અંદરનો એક ભાવક, જાણે એની પોતાની મહેફિલ રચતો હોય એવી અનુભૂતિ થાય છે. અને મિત્રો, આ પુસ્તક મુદ્રિત શબ્દ એનું મહત્વ એટલા માટે છે કારણ કે એમાં સમય, સ્થળ, કાળ અને ઇતિહાસ સચવાય છે. ચંદ્રકાંત બક્ષી કહેતા કે જ્યાં સુધી NRIઓના ટેબલ ઉપર આપણું ગુજરાતી અથાણું જીવે છે ત્યાં સુધી આપણી ભાષાને કંઈ જ થવાનું નથી. આ કંઈ જ નથી થવાનું એવી ભાષા જ્યારે આપણી જીવન પીપાસા બને છે ત્યારે મને ફરીથી આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ યાદ આવે છે. આંખ આ ધન્ય છે ની કાવ્યવંત ક્ષણોને અનુભવતા એમણે કહ્યું કે પ્રારબ્ધને અહીંયા ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ ઉછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું. આ ફાનસ જ્યારે સૂરજનું સરનામું બને છે ને ત્યારે એક ઇતિહાસ આપણા સૌનો નાભિશ્વાસ બને છે. પડકાર જ્યાં વિકાસનો આકાર બને છે ત્યાં ગુજરાત રાજ્યને માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાંપડે છે. ગુજરાત રાજ્યની સેવા સાધનાના પ્રખર અને અખંડ ઉપાસક પ્રહરી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીને પ્રાસંગિક ઉદ્બોધનની પ્રસન્નતા વ્યક્ત કરવા વિનંતી કરું છું. શ્રી વિજયભાઈ રૂપાણી. મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદના લોકપ્રિય મેયર શ્રીમતી બિજલબેન પટેલ, ધારાસભ્ય માન્ય શ્રી વલ્લભભાઈ કાકડિયા, બાબુભાઈ પટેલ, શ્રી બલરામભાઈ થાવાણી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી અમુલભાઈ, ડેપ્યુટી મેયર શ્રી દિનેશભાઈ, કમિશનર શ્રી વિજય નેહરા, દંડક શ્રી રાજુભાઈ ઠાકોર, નેતા શ્રી અમિતભાઈ શાહ, મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજે પુસ્તક મેળાનું ઉદ્ઘાટન થયું છે. અખાની ગુજરાતની ધરતી ઉપર આ પુસ્તક મેળાનું, અમદાવાદ નેશનલ બુક ફેરનું આપણે આયોજન અને શરૂઆત કરી છે. સ્વાભાવિક છે કે ગુજરાતીઓ એના બ્લડમાં વેપાર ઉદ્યોગ લખાયેલો છે એટલે લક્ષ્મીના આરાધક હોય છે. પરંતુ વાંચે ગુજરાત અને અમદાવાદ કોર્પોરેશન અને રાજ્યમાં અનેક જગ્યાએ આ પુસ્તક મેળાઓએ સાબિત કરી આપ્યું છે કે માત્ર લક્ષ્મીના આરાધક નહીં, સરસ્વતીના ઉપાસક તરીકે પણ ગુજરાતના લોકોએ હંમેશા પોતે એની પોતાની તત્પરતા દેખાડી છે. કરોડો રૂપિયાના પુસ્તક મેળામાં પુસ્તકો વેચાય છે, એનો અર્થ એ છે કે લગભગ લોકોને પુસ્તક વસાવવાની એમની ઈચ્છા, એની જિજ્ઞાસા, આતુરતા એ હંમેશા હોય છે કે સારા પુસ્તકો ઘરમાં વસાવવા. અને એટલે જ કહેવાયું છે કે ઘરમાં સારા પુસ્તકો ન હોય તો પુસ્તક વગરનું ઘર એ સ્મશાન જેવું ગણાય છે. અને પુસ્તક વિના જિંદગી પણ જેને કહીએ કે માણસ માટે નકામી બનતી હોય છે, કારણ કે પુસ્તક પ્રેરણા આપતી હોય છે, વિચાર આપતી હોય છે, ઉત્સાહ, ઉમંગ અને દિશા પણ પુસ્તક આપતી હોય છે. અને જ્યારે કળિયુગની વાત કરીએ તો આ યુગમાં હવે સારા ગુરુ અને
જે સતત આપને જ્ઞાન આપે એ ઓછી શક્યતા હોય છે. અને એવે વખતે પુસ્તકો દ્વારા જ જ્ઞાન પ્રાપ્ત કરવો એ અત્યારની વ્યવસ્થા બની ગઈ છે. અને એટલા માટે પુસ્તક જ મિત્ર પણ છે, પુસ્તક ગુરુ પણ છે, પુસ્તક સર્વસ્વ છે આપણા માટે. અને એ રીતે પુસ્તક હંમેશા જીવનને સારી રીતે, આપણા જીવનને જ્ઞાન સભર બનાવીને આજની આ કોમ્પિટિશનમાં આપણે ઊભો રાખે છે. ગ્રંથાલય અને પુસ્તકો એમ કહેવાય છે કે કોઈ ગામ એવું ન હોવું જોઈએ કે જ્યાં ગ્રંથાલય ન હોય. કોઈ સમાજમાં, કોઈ શાળા કોલેજ, હવે તો એમ કે છે કે હોસ્પિટલમાં પણ ગ્રંથાલય કરવું જોઈએ, જેથી કરીને દર્દીઓને મળેલા સમયમાં પણ એ વાંચન દ્વારા ઝડપથી રિકવર થાય. તો સ્થાન સ્થાન ઉપર ગ્રંથાલય બને અને ગ્રંથ દ્વારા લોકો એ પોતે જ્ઞાન સભર બને. અને હવેનો યુગ જ્ઞાનનો યુગ છે. ગૂગલ, ઇન્ટરનેટ એ બધા આપણે માહિતી આપે છે, એ આપણે બધું જાણકારી આપે છે, પરંતુ પુસ્તક એ આપણા જીવનનું ઘડતર કરતું હોય છે. આપણા મન, આપણા વિચારો એને સ્વસ્થ બનાવતું હોય છે. અને એટલા માટે પુસ્તકો અને ગ્રંથ એના વગર કલાપીએ કીધું હતું કે જીવનમાં કશું ભેગું નહીં હોય તો મને ચાલશે, મારા પુસ્તકના સહારે હું મારી જીવન યાત્રા પૂરી કરીશ. એટલે પુસ્તકનો જ સાથ અને સહકાર એ સર્વસ્વ બનતું હોય છે અને એના દ્વારા એ બધું પ્રાપ્ત થતું હોય છે. ત્યારે હું એમ માનું છું કે આ પુસ્તક મેળો એ વધુ ને વધુ સારા પુસ્તકો લોકોને પ્રાપ્ત થાય, યોગ્ય કિંમતે પ્રાપ્ત થાય, એટલા માટે આના આયોજનોની આવશ્યકતા હોય છે. આદરણીય પ્રધાનમંત્રી અને આપણા પૂર્વ મુખ્યમંત્રી માનનીય નરેન્દ્રભાઈએ આખી એક નવી ગુજરાતમાં ચેતના જગાવી વાંચે ગુજરાત કાર્યક્રમ દ્વારા. સમગ્ર ગુજરાતમાં લોકો વાંચતા થાય અને વાંચન દ્વારા સમાજ, પુસ્તકો દ્વારા સમાજ, ગ્રંથાલયો દ્વારા સમાજ, એ સમાજની, સમાજ કેવો છે એની ધારણા પણ આના દ્વારા બનતી હોય છે કે સંસ્કારી, સુશિક્ષિત સમાજ રચના. અને એમાં આ પુસ્તકોનું મહત્વ એ આપણે આપણા બધા ઋષિ મુનિઓથી શરૂ કરીને તત્વચિંતકોએ આપણે સમજાવ્યું છે. અને એટલા માટે વાંચે ગુજરાત કાર્યક્રમ એ સફળતાપૂર્વક ગુજરાતે એની પહેલ કરીને આ કાર્યક્રમ દ્વારા પુસ્તકો એનો ખૂબ ફેલાવો થાય. ઘણે વખત બધા પ્રકાશકો એ આજે નરેન્દ્રભાઈને યાદ કરે છે કે ભાઈ નરેન્દ્રભાઈના આ આખા ઇનિશિયેટિવને કારણે ખૂબ પુસ્તકો લોકો વચ્ચે ગયા. અને અમને પણ આનંદ આવ્યો કે ભાઈ આપણે પ્રકાશક તરીકે કંઈક મહત્વનું કામ કરી રહ્યા છીએ અને સમાજ ઘડતર માટે કંઈક અમારું પણ યોગદાન છે. અને એ રીતે પ્રકાશકોએ આ કાર્યક્રમને, વાંચે ગુજરાત કાર્યક્રમને પણ બરોબર સપોર્ટ આપીને ગુજરાતમાં એક વાતાવરણ બનાવ્યું. ત્યારે હું એમ માનું છું કે આ પુસ્તક મેળાથી અમદાવાદના લોકો આનો ખૂબ લાભ લેશે. અમદાવાદની પ્રજા ખૂબ સંસ્કારી, જ્ઞાનસભર અને વધુ ને વધુ આગળ વધવા ઉત્સુક એવી અમદાવાદની જનતા આ પુસ્તક મેળામાં ખૂબ એને આનંદ આવશે, મજા પડશે, અલભ્ય પુસ્તકો પણ પ્રાપ્ત થશે અને પ્રકાશકોને પણ ભવિષ્યમાં વધુ ને વધુ એડિશન અને વધુ ને વધુ પુસ્તકો છાપવા અને પ્રકાશિત કરવા એનો પણ ઉત્સાહ વધારશે. કારણ કે
એક સમય વચમાં એવો આવી ગયો કે લોકો વાંચનથી દૂર થતા જાય છે અને શાળા કોલેજો એનો પોતાના જ અભ્યાસનો એટલો બધો ભારણ કે અન્ય વસ્તુ વાંચવા માટેનો જે સમય એની પણ ઘણી બધી સમસ્યાઓ છે અને ત્યારે નાના બાળકથી શરૂ કરીને વૃદ્ધ સુધી બધા લોકો પુસ્તકો વાંચે અને અભ્યાસ કરે એટલા માટે હવે વાતાવરણ બન્યું છે ત્યારે આ પુસ્તક મેળાઓ દ્વારા અમદાવાદની જનતાને ખૂબ લાભ મળશે. ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમો અમદાવાદ કોર્પોરેશન રસ્તા ગટર લાઇટ પાણી સફાઈ એની સાથે સાથે શહેર માત્ર એના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરતું મર્યાદિત નથી, શહેર ખરા અર્થમાં એક સાંસ્કૃતિક નગર બને, શહેરના લોકોને ભૌતિક સુખોની સાથે સુવિધાઓની સાથે એમને માનસિક અને આધ્યાત્મિક આત્મિક એમને આનંદ મળે સુખ મળે એવા કાર્યક્રમો એક પછી એક ઉઠાવી રહી છે. મેં હમણાં જ કમિશનર સાથે વાત કરતો હતો કે આ મેળો પતે પછી કાંકરિયા કાર્નિવેલ છે, ફ્લાવર શોના કાર્યક્રમ પણ એ લોકો આગળ વધી રહ્યા છે. આવા અલગ અલગ કાર્યક્રમો દ્વારા અમદાવાદની જનતા સતત એક વાયબ્રન્ટ બની રહે કાયમ માટે અને એમને ગમતા વિષયો સાથે એ પણ આનંદ માણે એ પ્રકારે અમદાવાદ કોર્પોરેશનો જે એક પ્રકારના કાર્યક્રમો કરી રહી છે એમને રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ ધન્યવાદ અભિનંદન આપું છું કે શહેરની સુવિધાઓની સાથે શહેરના લોકોને એને મનગમતા આનંદ આવે અને એના આત્માને સંતોષ થાય એ પ્રકારના પણ કાર્યક્રમો કરીને વાસ્તવમાં આપણું અમદાવાદ ધબકતું શહેર બનતું રહે અને આગળ વધતું રહે એવી શુભેચ્છા સાથે આપ સૌને આ આયોજન માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ધન્યવાદ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય. મિત્રો, આમ પુસ્તક આંખોથી વાંચવાની વાત છે, પણ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ બોલતા હતા ત્યારે આપણે કાનથી વાંચતા હોઈએ એવી અનુભૂતિ થતી હતી. એકવાર ખૂબ જોરદાર તાળીઓ માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી માટે હોવી જોઈએ. આ પ્રસંગે આપ સૌ અહીંયા આવ્યા, માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમનો સમય ફાળવ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર, સૌ મંચસ્થ મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સૌ હોદ્દેદારો અને સૌ પ્રતિભાવંત વ્યક્તિત્વોનો ખૂબ ખૂબ આભાર, માનનીય મેયર શ્રી શ્રીમતી બિજલબેન પટેલનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. આ કાર્યક્રમને વિધિવત રીતે સમાપ્ત થયેલો જાહેર કરીએ છીએ. આવતીકાલે 12 વાગ્યાથી લેખન શિબિરથી આ કાર્યક્રમને અલગ અલગ મોડ પર લઈ જઈશું. ખૂબ ખૂબ આભાર, શુભરાત્રી. I don't know.